આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા. એના માટે 3 બાફેલા બટાકા લીધા છે, તેલ, 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, મીઠું, 1/2 ચમચી ચીલી ફ્લેક્સ, 1/4 બેકિંગ સોડા, લીલા ધાણા, 1/4 હળદર, અડધી ચમચી આમચૂરનો પાવડર, 1/2 વાટકી બેસન, 6 બ્રાઉન બ્રેડ. એક કઢાઈમાં 3 ચમચી તેલ નાખીશું. આદુ લસણ મરચાંની પેસ્ટ, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ક્રશ કરેલા બાફેલા બટાકા નાખીશું. આમચૂરનો પાવડર, લીલા ધાણા, હવે એક બ્રેડ લઈશું, એની ઉપર બટાકાનું મિશ્રણ લગાવી લઈશું. આ પ્રમાણે મિશ્રણ લગાવ્યા પછી એની ઉપર બીજું બ્રેડ મૂકી દઈશું. અને વચ્ચેથી કટ કરી લઈશું. હવે બેસનનું ખીરું બનાવીશું. 1/4 હળદર, ચીલી ફ્લેક્સ, સ્વાદ પ્રમાણે મીઠું, બેકિંગ સોડા અને થોડા લીલા ધાણા નાખીશું. હવે
થોડું થોડું પાણી નાખીને ખીરું બનાવીશું. આ પ્રમાણે હોવું જોઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે એને તળી લઈશું. આ પ્રમાણે બ્રાઉન થાય એટલે કાઢી લઈશું. સ્વાદિષ્ટ બ્રેડ પકોડા તૈયાર છે.